હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું રવાના લાડુ. અહીંયા એક લાડુ હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલો સરસ સોફ્ટ બન્યો છે અને ચાસણીની ઝંઝટ કર્યા વગર એકદમ સરળતાથી પરફેક્ટ માપ સાથે આજે આપણે આ રવાના લાડુ બનાવવાનું શીખીશું. આ લાડુ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 1/4 કપ જેટલું ઘી ઉમેરીશું. ટેબલ સ્પૂનમાં જોશું તો 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલ સ્પૂન જેટલું આ રૂમ ટેમ્પરેચરનું ઘી છે. ગ્રામમાં 35 ગ્રામ જેટલું ઘી છે. ઘી જ્યારે આ રીતે બરાબર પીગળી જાય એ પછી આપણે એની અંદર 1/4 કપ સૂજી એટલે કે રવો ઉમેરવાનો છે. 1 કપની ઉપર 1/4 કપ જેટલો આ રવો છે. ગ્રામમાં જોશો તો 175 ગ્રામ રવો છે અને એકદમ જે ઝીણો રવો આવે છે આપણે એ જ લેવાનો છે આ રીતનો. અને 1 કપ રવો ગ્રામમાં 140 ગ્રામ થાય છે અને 1/4 કપ રવો ગ્રામમાં 35 ગ્રામ થાય છે, એટલે કે ટોટલ 175 ગ્રામ આપણે રવો લીધો છે. હવે આપણે એને ધીમા તાપે ટોટલ 10થી 12 મિનિટ માટે સતત હલાવતા રહીને શેકી લેવાનું છે. બસ સહેજ એનો ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે એને શેકીશું. એકદમ વધારે આપણે સૂજીનો લાલ કલર નથી આવવા દેવાનો, એટલે ધીમા તાપે જ આપણે એને શેકીશું. જો તમે એને મીડિયમ તાપે શેકશો તો ફટાફટ એનો લાલ કલર આવી જશે, પણ અંદરથી જે રવો હશે એ બરાબર શેકાયો નહીં હોય. તો ધીમા તાપે આપણે સતત હલાવતા રહીને એને શેકવાનો છે. અને અત્યારે તમને રવો શેકતી વખતે થોડોક સૂકો લાગશે, પણ વધારે ઘી ઉમેરવાની જરૂર નથી, નહીં તો જ્યારે તમે છેલ્લે એના લાડુ વાળશો ત્યારે એ બેસી જશે. લાડુ એના શેપમાં ગોળ નહીં રહે, એટલે આટલું ઘી ઇનફ છે. તો 12 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સહેજ રવાનો લાલ કલર આવી ગયો છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર એની અંદર 1/3 કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈશું. ગ્રામમાં જોશો તો 25 ગ્રામ જેટલું આ કોપરાનું છીણ છે. જો તમારી પાસે ફ્રેશ નારિયેલ હોય તો એ પણ તમે છીણીને આમાં ઉમેરી શકો છો. તો એકવાર એને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને સાથે જ આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન ઝીણી સમારેલી બદામ, 1 ટેબલ સ્પૂન જેટલા આપણે ઝીણા સમારેલા કાજુ, 1 ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ અને અડધી ચમચી જેટલું આપણે એમાં ઇલાયચી પાવડર નાખી દઈશું. આમાંથી ડ્રાયફ્રૂટ્સ જો તમારે વધારે પણ નાખવા હોય તો તમે નાખી શકો છો. અને હવે આપણે ફક્ત 2 જ મિનિટ માટે એને ધીમા તાપે શેકવાનું છે, કારણ કે પેન પણ ગરમ છે, રવો પણ ગરમ છે, તો બધી જ વસ્તુ એકદમ સરસ શેકાઈ જશે. જો તમારે અલગથી ડ્રાયફ્રૂટ્સને ઘીમાં સાતળવા હોય તો એ રીતે પણ તમે શેકી શકો છો. અહીંયા મેં બધું સાથે જ નાખી દીધું છે. બે મિનિટ પછી આપણે એની અંદર દળેલી ખાંડ ઉમેરી દેવાની છે. 3/4 કપ એટલે કે પોણો કપ જેટલી આખી ખાંડને જ મેં મિક્સરમાં પીસી લીધી હતી અને પાવડર કરી લીધો હતો. પોણો કપ એટલે કે 125 ગ્રામ જેટલી આખી ખાંડને મિક્સરમાં મેં પીસી લીધી છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આની અંદર તમારે દળેલી ખાંડ જ ઉમેરવી. જો તમે ખાંડને વગર પીસે ડાયરેક્ટ ઉમેરી દેશો તો એ બરાબર ઓગળતી નથી. દળેલી ખાંડ લેશો તો એ જલ્દી ઓગળી જશે. અને આપણે આ રીતે ખાંડને રવામાં મિક્સ કરી લેવાની છે. બધા જ મેઝરમેન્ટ્સ અહીંયા મેં 200 ml વાળા મેઝરિંગ કપ આવે છે એનાથી જ માપીને લીધા છે. તમે ચાહો તો કોઈ એક વાટકીનું માપ સેટ કરીને બધી જ ચીજો એડ કરી શકો છો. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન એમાં મેં મિલ્ક પાવડર ઉમેર્યો છે. એનાથી લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા મેં 1 કપ એટલે કે 200 ml જેટલું દૂધ લીધું છે. એમાંથી થોડું થોડું કરીને આપણે દૂધ ઉમેરીશું. બધું જ દૂધ આપણે નથી ઉમેરવાનું. અહીંયા બસ મેં અડધું જ દૂધ ઉમેર્યું છે. હવે આને બરાબર મિક્સ કરીને ગાઢું થાય ત્યાં સુધી કૂક કરી લઈએ. તમે જોઈ શકો છો ફક્ત 2 જ મિનિટમાં આપણું મિશ્રણ ગાઢું થઈને પેન છોડવા લાગ્યું છે. બસ મેં 100 ml જેટલું જ દૂધ ઉમેર્યું હતું. તો હવે આને આપણે પંખા નીચે ઠંડુ થવા દઈએ. તમે જોઈ શકો છો કે આપણું લાડુનું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે એને હાથથી અડી શકીએ એટલું જ આપણે એને ઠંડુ થવા દેવાનું છે. ટોટલી ઠંડુ નહીં થવા દઈએ. અત્યારે પણ આ મિશ્રણ થોડુંક વામ છે એટલે કે હુંફાળું છે, ત્યારે આપણે એમાંથી લાડુ બનાવવાનું શરૂ કરીશું. તો આ રીતે થોડુંક મિશ્રણ આપણે હાથમાં લઈશું અને ગોળ લાડુ બનાવશું. જે સાઇઝમાં નાની મોટી સાઇઝના તમારે લાડુ બનાવવા હોય એ રીતે તમે બનાવી શકો છો. તો આ આપણો રવાનો લાડુ તૈયાર છે. હવે આપણે એને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈશું અને બાકીના બધા જ લાડુ આપણે આ જ રીતે બનાવીને તૈયાર કરી લેવાના છે. આ લાડુને આપણે તરત નથી ખાવાના. 1 થી 2 કલાક માટે તમારે એને ફ્રીજમાં મૂકી દેવાના છે, જેથી એ એકદમ સરસ સેટ થઈ જાય. એ પછી તમે એને ખાશો તો ખૂબ જ સરસ લાગશે. એકદમ વધારે સોફ્ટ પણ નહીં અને એકદમ વધારે હાર્ડ પણ નહીં, એ રીતનું એનું ટેક્સચર આવી જશે. અને દૂધ પણ તમારે આમાં વધારે નથી ઉમેરવાનું. ફક્ત બાઇન્ડિંગ આવે રવાનું એટલું જ આપણે એમાં અડધો કપ જેટલું જ દૂધ ઉમેર્યું છે. તો બાકીના બધા જ લાડુ આ રીતે બનાવી લેવાના છે. અહીંયા મેં બધા લાડુ બનાવી લીધા છે અને આ લાડુ તમને તોડીને પણ બતાવું છું કે કેટલો સરસ દાણાદાર અને સોફ્ટ બન્યો છે. થોડો વખત એને ફ્રીજમાં મૂકીને સેટ કરી લો. એ પછી તમે એને આરામથી 2-3 દિવસ રાખીને ખાઈ શકો છો.
તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રવાના લાડુની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.